अत्यारे जोड़ाई गया है मयूर मेवाड़ा बीटीवी संवाददाता अने साथे जे राजकोट थी शे केवल दवे। मयूर शुरुआत आपना थी करिए। मयूर पांच वगे मतदान पूर्ण थई गयु छे, आप जे गाम मां छो ते गाम मां एक तो केटला टका मतदान नोंधायु छे, मतदारों नो उत्साह आजे दिवस दरमियान केवो जणायो? संजीवनी जो बात करें तो आज जे ग्राम पंचायत की जे चूंटणी नो जे आयोजन थयेलुं हतुं तेनी अंदर अत्यार आखा दिवस नुं जो बात करवामां आवे खास भात गाम खाते जे अत्यार सुधीमां 75% થી 75% થી વધુ મતદાન થયેલું છે। ખાસ કરી જે મતદારોમાં એક ઉત્સાહ જોવા મળ્યો તો સવારથી જ્યારે સવારે 8 વાગે જ્યારે મતદાનની શરૂઆત થઈ ત્યારથી જ અહીંયા ઘડી જે લાંબી લાઈનો જોવા મળી રહી હતી। અત્યારે બી હું કેમેરામેનને કહીશ કે તે દ્રશ્યોમાં બતાવે કે જે હજી બી જે બાદગામ છે ત્યાં ઘડી જે મતદારો છે તેમની લાઈનો જોવા મળી રહેલી છે। ખાસ 5 વાગ્યાથી જે મતદાનની જે પ્રક્રિયા છે તે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જે મતદારો જે લાઈનમાં ઉભેલા છે તે લોકોને હજી વોટ આપવા દેવામાં આવી રહ્યા છે। ત્યાં તમામ લોકોને જ્યાં સુધી લાઈનમાં ઉભેલા છે ત્યાં સુધી આ તમામ લોકો જે મતદાન મત આપી શકશે। ખાસ જો વાત કરીએ તો ક્યાંક જે આ બેલેટ સિસ્ટમ જે લાવવામાં આવી છે આ વખતે તેના લીધે ક્યાંક મતદાન જે ધીમી ગતિએ ચાલતું હોય તેવું બી ધ્યાનમાં આવેલું છે કે જે લાંબી લાંબી લાઈનો જે લાગેલી છે તેના લીધે જ લાગી છે કે મતદાનની જે પ્રક્રિયા છે ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે। આપણી જોડે જે ભાત ગામમાં જે 7 ઉમેદવારો જે મહિલા ઉમેદવારો જેમણે સરપંચની દાવેદારી પદ માટે ઉમેદવારી નોંધાવી છે તે તમામ ઉમેદવારો આપણી જોડે અહીંયા જોડાયેલા છે। આપણે તેમની જોડે સીધી વાત કરીશું। ખાસ કરી તમે સરપંચને દાવેદાર માટે ઉમેદવાર તરીકે ઉભેલા છો, ખાસ જો સરપંચ તરીકે ચૂંટાઈને આવશો તો ગામના વિકાસ માટે સૌ પ્રથમ શું કરશો? ગામના વિકાસ અમદાવાદથી ખૂબ જ નજીક, લગભગ 20 કિલોમીટર અમારું ભાત ગામ છે। ગામમાં પ્રાથમિક સુવિધા બિલકુલ ઓછી છે, તો અમે લગભગ MTS ની સગવડ કરીશું, ATM ની સગવડ કરીશું, 108 ની સગવડ કરીશું, પછી પાણી પીવાના પાણી માટે ખૂબ જ તકલીફ છે તો પીવાની પાણીની સગવડ કરીશું, પછી હોસ્પિટલની સગવડ કરીશું, પછી સ્કૂલમાં પણ બિલકુલ સાવ પુઅર છે તો એના માટે પણ અમે લગભગ સગવડ કરીશું, પછી નેશનલાઇઝ બેંક પણ અમે ચાલુ કરીશું। ખાસ કરી વાત કરીએ તો અત્યારે જે દારૂબંધી માટે ખૂબ વધારે જોર આપવામાં આવ્યું છે દરેક જગ્યાએ, ગુજરાતમાં એક દારૂબંધી કહેવાય છે, ગાંધીનું ગુજરાત કહેવાય છે, દારૂબંધી માટે થઈને કેવા પગલાં લેવામાં આવશે જો સરપંચ તરીકે તમે દાવેદાર થશો તો? દારૂબંધીના જે અત્યારે સરકારે જે નીતિ નિયમ કર્યા છે, નક્કી કરીશું કે અમે બધા મહિલા નક્કી કરીશું કે અમે દારૂબંધી બિલકુલ નાશ કરીશું એમ દારૂબંધીની। સંજીવની આપણી જોડે બીજા જે મહિલા ઉમેદવાર છે આપણે તેમની જોડે બી વાત કરીશું કે જો તે સરપંચના દાવેદાર તરીકે ચૂંટાઈને આવશે તો તે ગામજનો માટે કેવા પ્રકારના વિકાસના કામો કરશે? ખાસ કરીને વાત કરીએ એક મહિલા ઉમેદવાર છો તમે, સૌ પ્રથમ તો મહિલાઓની સુરક્ષા માટે થઈને કેવા પ્રકારના પગલાં જો મહિલા તમે સરપંચ તરીકે ચૂંટાઈને આવો તો પગલાં લેવામાં આવશે? મહિલાઓના સુરક્ષા માટે અમે એમના માટે સારું એવું શિક્ષણ આપીશું, સ્કૂલે જાય શિક્ષણ લે એવું કંઈ કરીશું, અને બધી છોકરીઓ ભણતી થાય એમના માતા પિતાને કહીએ કે તમે તમારા બાળકોને ભણાવો, ખાસ કરીને છોકરીઓને જેમને ઓછું શિક્ષણ આપવામાં આવે છે, અને એમના મા બાપને કહીએ કે તમે બીજી ઇતર પ્રવૃત્તિઓ જેવી કે ક્લાસીસ, બધા જે કોમ્પ્યુટર ક્લાસ છે, ઘણા બધા ક્લાસીસ હોય છે જે ગૃહ ઉદ્યોગો છે, ઘણું બધું એ એમાં ચાલુ કરાવીએ, એટલે એમની જાતે ભણતી થાય, ક્યાંક બીજે પણ કામમાં આવે એમને ભણેલું। ખાસ કરી વાત કરીએ દારૂબંધીની, દારૂ સરકાર દારૂબંધી માટે અત્યારે ખૂબ કડક કાયદા બી બનાવવામાં આવેલા છે, ગામમાં ક્યાંય દારૂ ના મળે, દારૂ ના વેચાય તેના માટે તમે કઈ રીતના પગલાં ભરશો જો સરપંચ તરીકે ચૂંટાઈને આવશો તો? દરેક ઘરમાં મહિલાઓને જાગૃત થવાની જરૂર છે, જો એ જ એમના હસબન્ડ છે કે જેમને એ રોકી શકતી હોય તો આ વસ્તુ થઈ જ ના શકે, એના માટે મહિલાઓને જાગૃત થવાની જરૂર છે, એમને જાગૃત કરવાનું પહેલા પ્રોત્સાહન આપીશું અમે, એટલે એ જ એ લોકોને રોકી શકે। ખાસ તમારી જોડે વાત કરું શિક્ષણ માટે થઈને, જો તમે સરપંચના દાવેદાર તરીકે આગળ ચૂંટાઈને આવશો તો શિક્ષણ માટે થઈને કેવા પગલાં ભરવા આવશે? તદુપરાંત જે સ્કૂલમાં આપણે ઊભા છે ત્યાં આગળ પાણી ભરાવાની ખૂબ સમસ્યા છે, વરસાદના સમયમાં ઘોટણ સુધી પાણી ભરાય છે જેથી બાળકોને બી સ્કૂલે ભણવા આવવા પ્રોબ્લેમ થતા હોય, તો આનો રસ્તો થાય તેના માટે થઈને તમે કેવા પગલાં ભરશો? એના માટે અમે એવા પગલાં ભરીશું કે ગામે ગટર લાઈન સારી સુવિધા કરીશું અને ગામના રોડ ઊંચા કરી દઈશું કે ગામજનોને ગમે ત્યારે કોઈને તકલીફ ના પડે, અને દારૂબંધી કરાવીશું અને ગામમાં પાણીની સુવિધા સરખી કરાવીશું, રોડ સારા કરાવીશું, અને વિધવા લોકોને
અપાઈશું, એમને જે આવતું હોય બધું બધું કામ કરાવીશું. દારૂબંધી માટે થઈને કેવા પગલા ભરશો તમે? કડક પગલા જે કહેવાય, કેવા કડક પગલા ભરાવડાવશો? દારૂબંધી માટે અમે ગામમાં ગામમાં અમે જ્યાં જ્યાં દારૂ ઘરાતો હોય ત્યાં ત્યાં અમે રેડ પરાઈશું, ત્યાં ત્યાં ધ્યાન રાખીશું. અને મહિલાઓને બધાને કહીશું કે તમે ધ્યાન રાખો, તમારા પતિદેવ ક્યાં ફરે છે, ક્યાં નહીં, ક્યાં દારૂ પીએ છે, ક્યાં નહીં, બધી અમે સચોટ ધ્યાન રાખશું. સંજીવની, બિલકુલ, જે ઉમેદવારો છે તેમનું ખાસ કહેવું છે કે તે જે જો સરપંચ તરીકે ચૂંટણી આવશે તો સૌ પ્રથમ તો ગામમાં જે ખાસ વિકાસની વાત છે, તો જે સૌ પ્રથમ પાણી, પીવાના પાણીની જે સમસ્યા છે તે સમસ્યા દૂર કરવામાં આવશે. ગામની અંદર જે ટ્રાન્સપોર્ટ સર્વિસની અભાવ છે તે ટ્રાન્સપોર્ટ સર્વિસ અહીંયા સુધી પહોંચે. અમદાવાદથી ખૂબ નજીકનું ગામ આવેલું છે, ગામની અંદર નેશનલાઇઝ બેન્કો બી નથી, તો તે બી આ ગામની અંદર લાવવામાં આવશે. તદુપરાંત ખાસ જે અત્યારે ખૂબ જ ચર્ચિત મુદ્દો રહેલો છે દારૂનો, તો ગામની અંદર તમામ સદંતર દારૂબંધી માટેના જે પગલાં ભરવામાં આવશે, ગામની અંદર ક્યાંય દારૂ ના વેચાય તે પ્રકારના કડક પગલાં છે તે ભરવામાં આવશે.